હલો, જય સ્વામિનારાયણ.
धर्म भक्ति वासुदेवनी जय घनश्याम महाराज की जय गोविंद महाराज की जय मंगलमोहन महाराज की जय कुंज विहारी लाल की जय राधा देव की जय रणछोड़ की जय मानव ब्रह्म की जय कष्टभंजन देव की जय विघ्नेश्वर देव हमारी जय प्रभु तुम्हारे दाता जी मुद्रा नागराता में छोड़ा जी सबर हमारी स्वामी जय सारा जी के सुन जगरे वाली गाता जी गाता सोने गारे वाली कोणे दिखा जो माया मानो सोया गुणाया प्रिय कर जो सहाया उदाहरण पति नवाना तिरुवंतो गोलाड़ा जोई श्याम श्यामड़ा सुधाई जो संभाड़ा गणा गुणागण श्याम जी तमें बख्शा गया श्री प्रणाम के मगुना गोविंद मारा बख्श जो गोविंद तुम्हारा तम विना नदी अन्य कोई आधारा सारो हरि तमने बड़ी बड़ी विनती करो और लियाओ पाय दीन दियाओ कटो करो ये मानो भक्तो जे कयो हरि कृष्ण जोड़ी जुलादा दिन बंधो दिन कार्यो निष्कुलन दीनानाथ अवे भगवान हरि तेरे साधु साधु जगमानो भयो भावे सारानंद विश्वमानो भावे हमको करिया के सजानो भयो भावे हरि भगवानो देवर नाम हरे कर दे नाम देवर प्राण विज्ञान भयावे देश आधार विज्ञान भयावे विजन भरे पावे जन करो स्वामी महाराज की अनिधि कर जो आवे हम रण नरविन नामी मया मने विस्फुरणं धनानि हरे भगवान दर्शन साधो हरिजन गावे हजारे हजारो आनंद स्वामी पूर्ण पुरुषोत्तमानंदयामि सदा मध्य मीना सुंदर प्रेमत्वे आए विजय मनांदरुला पुरगे शोभति मारी वेरम में साधु ने ब्रह्मचारी हरि पार रूपणि अतिसारी दुनियादाय जौदल मन कवि नारी पायलि मतो कलियो अतिको वे हरि नाम लो बेबलय वलसा
यं शैवासमुपासते शिवैते ब्रह्मेति वेदान्तिनः बौद्धा बुद्ध इति प्रमाणपटवः कर्मेति मीमांसकः अर्हन्नेत्यथ जैन शासनरतः तर्केति नैयायिकः सोऽयं नो विदधातु वाञ्छितफलम् श्रीस्वामिनारायणः श्रीस्वामिनारायणः ॐ अवतारे श्री स्वामिनारायणाय नमो नमः। ओम श्री हरि कृष्णाय नमो नमः। ओम श्री घनश्यामाय नमो नमः। स्वामीनारायण हरे। आज तारीख 10/4/2026 विक्रम संवत 2082 चैत्र वद 8 शुक्रवार। आज श्री स्वामीनारायण मंदिर वृंदावन उत्तर प्रदेश देवोनो पाठोत्सव। वचनामृत गढ़ड़ा अंत्य प्रकरण 18मु आज शरू करवानुं छे। 17मा वचनामृत में शुं आव्युं टूंकमां?
ભગવાનને દર્શન કર્યું. દર્શનમાં ભગવાનની મૂર્તિ કરતા અને સંપ્રદાયને વધારે હોય. સંપ્રદાય એ ખરેખર ધ્યાન કરવા જેવો છે. એના કરતાં વિશેષ ધ્યાન ભગવાનના જે ગુણો છે એ ગુણોનું ધ્યાન કરવું જોઈએ. ભગવાન કેવા ગુણો હોય છે એવા નથી. એ બધા વિચારે એટલા માટે ભગવદજીને કોઈ સાધુ પુરુષનો સંગ નહોતો અને એને કોઈ ટોકનાર નહોતું. એટલા માટે એમને આ ભોજન થયેલું સત્પુરુષનો સંગ રાખવો. સત્પુરુષનો સંગ એ તમને પ્રવૃત્તિઓ તો આપણે મોક્ષ સારી રીતે આવી. મુખ્ય મુદ્દા બે હતા આ વચનામૃતમાં. એક તો ભગવાનના ભક્તને ભગવાન વિના બીજે ઠેકાણે જે હેત કરવું એ અતિ મોટું પાપ છે. અને આ આખ્યાનનું અનુસંધાન રાખી અને જે પ્રકારે ભગવાનમાં અખંડ વૃત્તિ રહે તેવો પ્રયત્ન કરવો. કેમ કે ભરત જે છે એ ઋષભદેવ ભગવાનના પુત્ર હતા, પણ મૃગ બાળકમાં જો વૃત્તિ ગઈ, એનું લાલન પોષણ કર્યું, એમાં આસક્તિ રાખી તો એમને પણ મૃગના પેટે જન્મ લેવો પડ્યો. નહીતર શું ભરતજીના કોઈ સુકૃત નહીં હોય? તપ નહીં કર્યું હોય, એને સુકૃત નહીં કર્યું હોય? કર્યું હતું ને બધું. પણ એ બધાય સુકૃત છે એને પશુ યોનિમાં જતા કોઈ અટકાવી શક્યા નહીં. એના જે કાંઈ સુકૃત હતા એને પશુ યોનિમાં જતા અટકાવી શક્યા નહીં. કેમ કે એની વૃત્તિ મૃગના બચ્ચાના આકારે થઈ ગઈ. સતત એનું ચિંતન, સતત એનું અનુસંધાન. એમ આપણે ગમે એટલું કરશું પણ પુત્ર પૌત્રાદિકને વિશે વૃત્તિ જશે, એમાં હેત થશે, એનું ચિંતન થશે તો આપણી વૃત્તિ એના આકારે થઈ જશે. પછી એના પેટે જન્મ લેવો પડશે છે ને. હરખા પટેલને શું થયું? નહીં તો કહેવાય ભગવાનના ભક્ત હતા, નંદ સંતોને સેવાલા. એમણે વિચાર કરો, પણ વૃત્તિ ક્યાં હતી? મારે તો દીકરો નહીં, પણ દીકરીના ઘરે દીકરો નહીં. સતત એ ચિંતવન જોયું. મારે તો દીકરો નહીં, પણ દીકરીના ઘરે દીકરો નહીં. તો એને ભજન ભક્તિ કરી હતી તો એ શું થયું? દીકરીના પેટે જન્મ લેવું પડ્યો ને. તો પછી મહાનુભાવાનંદ સ્વામી આવ્યા અને પ્રસાદીનું જળ છાંટી અને યોનિમાંથી મુક્ત કરી દીધા એને, અને એનો છુટકારો થયો. પણ આપણને કોણ મુક્ત કરાવશે? કરાવશે કોઈ? એટલે શું કરવાનું? આ આખ્યાનનું અનુસંધાન રાખી અને જે પ્રકારે ભગવાનમાં અખંડ વૃત્તિ રહે એવા સાધનો, એવા પ્રયત્ન કરવા, એ આ વચનામૃતમાંથી શીખવાનું છે. એટલે આ વચનામૃત ચમત્કારી વચનામૃત છે. ગઢડા અંત્ય પ્રકરણનું 18. સ્વામિનારાયણ હરે. સંવત 1884 શ્રાવણવદી 10મી દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં ઉગમણી પાર ઓરડાની ઉસરીએ વિરાજમાન હતા, અને સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા, અને કંઠને વિશે પુષ્પના હાર પહેર્યા હતા, ને પાગને વિશે પુષ્પના તોરા લટકે રહ્યા હતા, અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજના ભત્રીજા જે રઘુવીરજી, તેમણે પ્રશ્ન પૂછ્યો, જે જેવી જાગ્રત અવસ્થાને વિશે જીવની સ્થિતિ છે તેવી સ્વપ્ન અવસ્થાને વિશે કેમ રહેતી નથી? પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે જીવ જેવો જાગ્રત અવસ્થામાં રહે છે તેવો જે સ્વપ્ન અવસ્થાને વિશે રહે છે, કેમ જે જાગ્રત અવસ્થામાં જેવી વાસના હોય તેવી જે સ્વપ્ન અવસ્થામાં સ્ફુરે છે. પછી નિર્લોભાનંદ સ્વામીએ પૂછ્યું, જે હે મહારાજ, જાગ્રત અવસ્થામાં તો કોઈ દિવસ દીઠાઈ ન હોય ને સાંભળ્યા પણ ન હોય તેવા તેવા પદાર્થ સ્વપ્નમાં સ્ફુરી આવે છે, તેનું શું કારણ હશે? પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે ન દીઠા હોય ને ન સાંભળ્યા હોય એવા જે પદાર્થ સ્ફુરે છે
તે તો પૂર્વ જન્મના જે કર્મ તેની વાસના કરીને સ્ફુરે છે. વળી અખંડાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો જે હે મહારાજ, આ જીવને પૂર્વ જન્મના જે કર્મ તે કર્મનું જોર ભગવાનનો ભક્ત થાય તો પણ ક્યાં સુધી રહે છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે જીવને જ્યારે સત્પુરુષનો સંગ થાય છે ત્યારે જેમ જેમ સમાગમ કરતો જાય તેમ તેમ પૂર્વ કર્મ સંબંધી જે વાસના તે જૂની થતી જાય. પછી એને જન્મ મરણ ભોગવાવે એવી તે વાસના રહે નહીં. જેમ 3 વર્ષની તથા 4 વર્ષની જે જૂની ડાંગર થઈ પછી તે જમ્યામાં તો આવે ખરી પણ વાવે તો ઉગે નહીં, તેમ પૂર્વ કર્મની વાસના છે તે જીર્ણ થાય ત્યારે જન્મ મરણ ભોગવાવે એવી રહે નહીં. સહજાનંદ સ્વામી મહારાજને સંવત 1884 શ્રાવણ વદે 10મીનો દિવસ. શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્ય દાદા ખાચરના દરબારમાં ઉગમણે બાર ઓરડાની ઓસરીએ વિરાજમાન છે. સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા છે, કંઠને વિશે પુષ્પના હાર પહેરેલા છે, પાગને વિશે પુષ્પના તોરા લટકી રહ્યા છે અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાય અને બેસેલી છે. કે શ્રીજી મહારાજના ભત્રીજા જે રઘુવીરજી મહારાજ એ વખતે દીક્ષા હજી અપાઈ નહોતી એટલે ભત્રીજા રઘુવીરજી એમ લખ્યું છે કે દીક્ષા પછી અપાણી એટલે પ્રબોધિની અપાણી ને કારતકમાં. એટલે જન્મ સંવત 1868 ફાગણ વદ ચોથ અને ઈસવીસન 1812 ઉત્તર પ્રદેશના આંબલિયા ગામે થયેલ. પિતાનું નામ ઈચ્છારામભાઈ જે મહારાજના નાના ભાઈ અને મહારાજ શ્રીની માતાનું નામ વરિયાળીબાઈ હતું. મહારાજ શ્રી હરિના ભત્રીજા થતા હતા. રઘુવીરજી મહારાજ છે ઈચ્છારામભાઈના ચોથા પુત્ર. રઘુવીરજી મહારાજને શ્રીજી મહારાજે દીક્ષા તો 82માં આપીને એટલે 2 વર્ષ થઈ ગયા તો દીક્ષા અપાઈ ગઈ હતી. તો 84 નું વચનામૃત છે એટલે દીક્ષા આપ્યાને 2 વર્ષ થઈ ગયા. સંવત 1882 કાર્તિક સુધી એકાદશીને દિવસે વિરાજમાન થયેલા ગાદી ઉપર. એટલે આચાર્ય સ્થાપન થઈ ગયું તો 2 વર્ષ એને વ્યતીત થઈ ગયા. ત્યાર પછીનું આ વચનામૃત છે. એટલે રઘુવીરજી મહારાજ ખૂબ દયાળુ અને નિર્માની હતા. નાનપણથી સંસ્કૃતનો અભ્યાસ કરેલો અને સંપ્રદાયના દરેક કામકાજમાં ગોપાળાનંદ સ્વામીની સલાહ લેતા. કે મહારાજે સંપ્રદાયની જવાબદારી કોને આપેલી? ગોપાળાનંદ સ્વામીને. બંને આચાર્યના હાથ છે એ ગોપાળાનંદ સ્વામીના હાથમાં આપેલા, એને સોંપેલા કે એમને કોઈ પણ વ્યવહારિક કાર્ય કરવું હોય ત્યારે સ્વામીને પૂછીને કરવું, એને પૂછ્યા વગર. કેમ કે એની અવસ્થા નાની, બીજું કોઈ સંપ્રદાય સંબંધી જ્ઞાન નહીં, એટલે જવાબદારી તો કોઈક વડીલને સોંપવી પડે ને. એટલે ગોપાળાનંદ સ્વામીને બંને આચાર્યના હાથ સોંપેલા. એમના ધર્મપત્નીનું અકાળે ધામગમન થઈ ગયેલું અને આનંદાનંદ સ્વામીનો શ્રાપ હતો એટલે કોઈ સંતાન હતું નહીં એમને. એટલે સંતાન નહોતું. બધાએ બહુ આગ્રહ કર્યો પણ પરિવાર લગ્ન કર્યા નહીં. પછી અખંડ બ્રહ્મચર્ય વ્રત રાખી અને સંપ્રદાયની સેવા કરી અને 3 અવસ્થામાં મહારાજની મૂર્તિને અખંડ દેખતા. અને મહારાજ શ્રીનું જીવન પણ અત્યંત સાદગીપૂર્ણ, સરળ અને સેવામય હતું. ને સંતોનો ખૂબ મહિમા હતો. સંતોનો ખૂબ મહિમા. એકવાર કોઈ સંત માંદા હશે અને સ્વામીને ખબર પડી તો મહારાજ શ્રી પોતે એની માટે રોટલા ઘડી અને સંતના આસને લઈ ગયેલા. વિચાર કરો, એટલા સરળ હતા. એકવાર ગાદી વાળો મેળો છે અત્યારે, ત્યાંથી મંદિરમાં દર્શન કરવા જતા હતા.
એટલે મેળેથી ઉતરીને આમ જવું પડે ને સામે ઉપર, એટલે વચમાં કોઈ ગાતળીનું કોઈ સાધુનું કપડું આવ્યું, એટલે એ કપડા ઉપર પગ પડ્યો મહારાજ શ્રીનો, એટલે મહારાજ શ્રી એ કપડું લઈ અને પોતાની આંખે અડાડી, મસ્તક ઉપર અડાડી અને પોતાના ખિસ્સામાં રાખી દીધું. કેટલો મહિમા હશે એને. એટલે આવો સંતોને સેવા કરવાનો મહિમા હતો ને સદાય તત્પર રહેતા સંતોની સેવા માટે. સંવત 1886 ચૈત્ર સુદ સાતમ વડતાલમાં રણછોડ રાયજીની પ્રતિષ્ઠા વિધિ મહારાજે શ્રી હરિ છતાની કરેલી, કેમ કે એ સમયે મહારાજે મંદવાડ ધારણ કરેલું. પછી એકાદશીને દિવસે, સાતમને દિવસે મહારાજે ત્યાંથી નીકળ્યા ગઢપુરથી. સત્સંગી જીવનમાં એવો ઉલ્લેખ છે કે જે દિવસે પ્રતિષ્ઠા થઈ એ દિવસે મહારાજ વડતાલ આવવા નીકળેલા અને એકાદશીને દિવસે આરતી કરી રણછોડ રાયજીની. શ્રીજી મહારાજે પ્રતિષ્ઠા થઈ એના 4 દિવસ પછી એકાદશીને દિવસે શ્રીજી મહારાજે રણછોડ રાયજીની આરતી કરેલી, એવું સત્સંગી જીવનમાં છે. એટલે રઘુવીરજી મહારાજને સંતાન પ્રાપ્તિ નહોતી, એટલે એમણે પોતાની ગાદી તેમના ભાઈ બદ્રીનાથના પુત્ર ભગવત પ્રસાદને દત્ત પુત્ર તરીકે સ્વીકારી અને એમનું આચાર્ય પદે સ્થાપન કર્યું. અને પોતાના દત્ત પુત્ર ભગવત પ્રસાદને ધર્મનો ઉપદેશ આપી વિક્રમ સંવત 1919 મહાસુદ બીજના દિવસે અક્ષરધામ નિવાસી થયા. એટલે રઘુવીરજી મહારાજનો અહીંયા પ્રશ્ન છે કે રઘુવીરજી મહારાજે પ્રશ્ન પૂછ્યો, જેવી જાગ્રત અવસ્થાને વિશે જીવની સ્થિતિ છે તેવી સ્વપ્ન અવસ્થાને વિશે કેમ રહેતી નથી? એટલે શ્રીજી મહારાજ એનો પ્રત્યુત્તર આપે છે કે જીવ જેવો જાગ્રત અવસ્થામાં રહે છે તેવો જ સ્વપ્ન અવસ્થાને વિશે રહે છે. કેમ કે જાગ્રત અવસ્થામાં જેવી વાસના હોય તેવી જ સ્વપ્ન અવસ્થામાં સ્ફુરે છે. જાગ્રત અવસ્થામાં આપણે જેનું જેનું ચિંતન કર્યું એ બધું સ્વપ્નમાં આવે. જે કાંઈ ચિંતન કર્યું આખા દિવસ દરમિયાન, જેને જેને સંભાળ્યા, દેહને સંભાળ્યો કે દેહના સંબંધીને સંભાળ્યા, તો એ બધું સ્વપ્ન અવસ્થામાં સ્ફુરી આવે. અને દિવસ દરમિયાન જો ભગવાનની મૂર્તિને આખો દિવસ સંભાળી હોય તો એ સ્વપ્નમાં આવે. કે મહારાજ કે જેવી જાગ્રત અવસ્થામાં વાસના છે એવી જ સ્વપ્ન અવસ્થાને વિશે રહે છે અને એ જ બધું સ્વપ્નમાં સ્ફુરે છે. જાગ્રતમાં જે ચિંતન કર્યું એ બધું સ્વપ્નમાં આવે છે. એટલે નિર્લોભાનંદ સ્વામીએ પછી પ્રશ્ન પૂછ્યો કે જાગ્રત અવસ્થામાં તો કોઈ દિવસ દીઠા પણ ના હોય ને સાંભળ્યા પણ ના હોય, એવા એવા પદાર્થ સ્વપ્નમાં સ્ફુરી આવે છે, તેનું શું કારણ હશે? નિર્લોભાનંદ નામના 2 સંત થઈ ગયા. એક અખંડાનંદ સ્વામીના શિષ્ય હતા અને બીજા બ્રહ્માનંદ સ્વામીના શિષ્ય હતા. એટલે નિર્લોભાનંદ સ્વામી 2 હતા. એટલે અખંડાનંદ સ્વામીના શિષ્ય હતા એ ધ્યાની સ્વામી કહેવાતા એ વખતે. અને સ્વામીના પૂર્વાશ્રમનું નામ જેરામ ભગત હતું. કચ્છના ભચાઉ ગામના રહેવાસી હતા અને મહારાજે તેમને સમાધિમાં ભગવાન રામચંદ્રના દર્શન કરાવેલા. રાત્રિના સમયે મહારાજે અખંડાનંદ સ્વામી કે જેઓ ત્યાં હતા ને કહ્યું કે આ ગામમાં મુમુક્ષુ અને સત્સંગનો ખપ છે, તો તમે અહીં રોકાઈને કથા વાર્તા કરો. એટલે આથી ગામમાં સત્સંગનો ખૂબ સારો સમાસ થયો. ને વખતે સમાધિનું સુખ લેનાર જેરામ ભગતે સ્વામી પાસે ધ્યાનનો અભ્યાસ શરૂ કર્યો. કોની પાસે? અખંડાનંદ સ્વામી પાસે ધ્યાનનો અભ્યાસ શરૂ કર્યો અને એમને ધ્યાનની સિદ્ધિ થઈ અને શ્રી હરિમાં અપાર સ્નેહ તથા સંસારનો ત્યાગ કરી અને સ્વામીના મંડળમાં રહ્યા જેરામ ભગત. અને સ્વામી એમનું નામ નિર્લોભાનંદ સ્વામી રાખેલ. બીજા નિર્લોભાનંદ સ્વામીના ગુરુ બ્રહ્માનંદ સ્વામી હતા. એ નિર્લોભાનંદ સ્વામી કથામાં વાર્તામાં ખૂબ કુશળ હતા. સંવત 1888 ના વર્ષમાં ભુજ મંદિરથી બ્રહ્માનંદ સ્વામી પ્રત્યે લખાયેલ
બે પત્રમાં નિર્લોભાનંદ સ્વામી અને વૈષ્ણવાનંદ સ્વામીનો નિર્દેશ કરેલો છે. એટલે ઉપરથી સ્પષ્ટ સમજાય છે કે બંને સંતોએ ભુજ મંદિરના બાંધકામમાં વિવિધ સેવાઓ કરી છે. તથા નાના આનંદાનંદ સ્વામી નિર્લોભાનંદ સ્વામીના શિષ્ય હતા. એટલે આવી રીતે બે નિર્લોભાનંદ સ્વામી હતા. હવે આ કયા નિર્લોભાનંદ સ્વામી છે એનો કોઈ સ્પષ્ટ ઉલ્લેખ નથી. એટલે એનો અહીંયા પ્રશ્ન છે કે જાગ્રત અવસ્થામાં તો કોઈ દિવસ દીઠા પણ ન હોય ને સાંભળ્યા પણ ન હોય એવા પદાર્થ સ્વપ્નોમાં સ્ફુરી આવે છે. ઘણી વાર એવું સપનું આવે કે એમાં આપણે જિંદગીમાં કોઈ દિવસ ન જોયું હોય એવી બધી વસ્તુઓ દેખાય સ્વપ્નમાં. એટલે મહારાજ કે ન દીઠા હોય અને ન સાંભળ્યા હોય એવા જે પદાર્થ સ્ફુરે છે તે તો પૂર્વ જન્મના જે કર્મ તેની વાસનાએ કરીને સ્ફુરે છે. આપણે કેટલા જન્મ લીધા અત્યાર સુધી? વિરાટ નારાયણના 50 વર્ષના દોઢ પોર થયો. મહારાજ કે સમુદ્રમાં જેટલું જળ છે એટલું આ જીવ માતાનું દૂધ ધાવ્યો છે. કેટલા જન્મ લઈ લીધા? તો એ બધા જન્મની કેટલી વાસના ભેગી કરી હશે? એક જન્મમાં તો કઈ મટી ન જાય. એમાંથી તો થોડું થોડું લે મહારાજ ને આ દેહનો પિંડો બનાવે અને આપણા પ્રારબ્ધમાં જે આવે એટલી ભોગવવાની થાય. બાકી તો હજી સંચિતમાં કેટલી પડી હોય વાસના. એટલે પૂર્વ જન્મની આ બધી વાસનાઓ ભેગી કરેલી છે. પૂર્વ જન્મનું આપણને તો જ્ઞાન છે નહીં. કયા કયા દેહમાં આવ્યા આપણે? કૂતરાના, બિલાડાના, વાઘના, હાથીના, સિંહના, જે કઈ બધી યોની જેટલી છે 84 લાખ એ બધામાં ફરી લીધું હશે. એકે બાકી નથી છે ને. આ બધા જો કૂતરા પાળતા હોય તો પૂર્વ જન્મમાં એનો કઈક સંબંધ હશે ને એની સાથે. એમાં હેત થાય છે એનું શું કારણ? આ કઈ સમજતું હેત નથી થતું, પણ પૂર્વ જન્મમાં એને કઈક એની સાથે સંબંધ હશે, એના પેટે જન્મ લીધો હશે ત્યારે એમાં હેત થયું ને. આમનામ તો કઈ હેત કોઈનામાં થતું નથી. અત્યારે પણ દેહના સંબંધી છે એ પૂર્વ જન્મના સંસ્કાર જ મળ્યા છે, આમનામ કઈ નથી મળ્યા. પૂર્વ જન્મના કર્મ સંબંધ હતા એના કારણે આ મળ્યા છે. જેવો કર્મ સંબંધ પૂરો થશે એટલે બધા વિખૂટા પડી જશે કે સાથે રહેવાના. એવું તો થતું નથી ને. જેની સાથે હેત હોય સાથે મરે. આપણે આપઘાત કરી લે તો વસ્તુ અલગ છે બે જણા સાથે, પણ કુદરતી રીતે એવું થતું નથી કે જેની સાથે હેત હોય એ સાથે મરે બે સાથે. એવું તો થતું નથી. એટલે આ બધી પૂર્વ જન્મની વાસના છે. જે ન દીઠા હોય, ન સાંભળ્યા હોય એવા પદાર્થ જે સ્ફુરાયમાન થાય, સ્વપ્નમાં આવે, એ પૂર્વ જન્મની બધી વાસનાઓ છે. એને કારણે સ્ફુરે છે. એટલે પછી અખંડ આનંદ સ્વામી પ્રશ્ન પૂછે છે હવે મહારાજને કે મહારાજ, આ જીવને પૂર્વ જન્મના જે કર્મ, તે કર્મનું જોર ભગવાનનો ભક્ત થાય તો પણ ક્યાં સુધી રહે છે? હવે તો ભગવાનનો ભક્ત થયો, હવે તો એને કંઠી ધારણ કરી, વર્તમાન ધારણ કર્યા, તો એનું જોર ક્યાં સુધી રહે છે? એટલે શ્રીજી મહારાજ કહે છે એ જીવને જ્યારે સદપુરુષનો સંગ થાય છે અને જેમ જેમ સમાગમ કરતો જાય તેમ તેમ પૂર્વ કર્મ સંબંધી જે વાસના તે જૂની થતી જાય છે. ક્યારે જૂની થાય? સત્પુરુષનો સંગ કરે, એનો સમાગમ કરે અને પોતે ધીરે ધીરે બ્રહ્મ થતો જાય, બ્રહ્મ સ્વરૂપ થતો જાય, એમ એમ એની વાસના છે એ જૂની થતી જાય. પછી એ જન્મ મરણ ભોગવાવે એવી રહે નહીં. જેમ જેમ સમાગમ કરે એટલે સત્પુરુષમાં એનો જીવ છે એ ચોંટતો જાય, એના વચનોમાં વિશ્વાસ આવતો જાય, એમ પૂર્વ કર્મ સંબંધી વાસના જૂની થતી જાય છે. જીવના હૃદયમાં જે અનંત કાળથી આ વાસના પડેલી છે એ એકદમ જૂની ન થઈ જાય. ઘણી વાર એવું પણ થાય કે નવીન નવીન રૂપ ધારીને યુવાન પણ થતી જાય વાસના છે ને. વાસના યુવાન પણ થતી જાય. એટલે વાસનાને કાળ છે એ જૂની કરી શકતો નથી.
કે આપણને એમ થાય કાળક્રમે જૂની થઈ જશે, તો એમ થતી નથી. કે ભોગવવાથી એ જૂની થતી નથી. જો ભોગવવાથી જૂની થતી હોય તો આપણે એટલા વર્ષો આટલા જન્મ લીધા જૂની થઈ જવી જોઈએ, પણ થાય છે તો યુવાન થતી જાય છે. જુઓ, નવી નવી વાસના સ્ફૂર્તિ જાય છે, તૃપ્તિ થઈ આપણને. વિષય ભોગવવાની તૃષ્ણા ઓછી થઈ કે વધતી જાય? ભોગવવાથી વધે જ, ભોગવવાથી ઘટે નહીં. ઘણા લોકો એમ કે છે કે જેમ જેમ ભોગવતો જાય વિષય એમ એમ વાસના જૂની થતી જાય, પણ એમ તો ઉલટાની વધે છે. એટલે ભગવાનના એકાંતિક ભક્ત કે સંત અને પરમાત્મામાં એનો જીવ જેટલો પ્રીતિપૂર્વક ચોંટતો જાય, તેટલી વાસના એને જીર્ણ અને બળહીન થતી જાય. પછી એ વાસના છે એ એને જન્મ મરણ ભોગવાવે એવી રહેતી નથી. એ મહારાજે શેનું દ્રષ્ટાંત આપ્યું? ડાંગરનું. 3-4 વર્ષ જૂની ડાંગર હોય, જમવામાં તો આવે અને જમી શકાય, પણ જો વાવે તો 4 વર્ષની જૂની ડાંગર હોય એને વાવે તો ઉગે? એમ એને વાવે તો ઉગે નહીં. એમ પૂર્વ કર્મની વાસના એકવાર જીર્ણ થઈ જાય ત્યાર પછી એ જન્મ મરણ ભોગવાવે એવી રહેતી નથી. હવે જીર્ણ ક્યારે થાય? આપણે બ્રહ્મરૂપ થઈએ તો જીર્ણ થાય, બ્રહ્મ સ્થિતિ થાય તો જીર્ણ થાય. ને ક્યારે થાય? સત્પુરુષના સમાગમે કરીને થાય, આમ નામ ન થાય. મુક્તાનંદ સ્વામીએ સરસ લખ્યો છે, કર્મનું કૂટણું સકળ સંસારમાં, લખ્યું લલાટમાં તે જ થાશે, શુભાશુભ ભોગ તે લખ્યા લલાટમાં, અલખ લખાય શું નામ જાશે. શુભ અશુભ ભોગ છે એ જેટલા લલાટમાં લખાણા છે એ લખાણા છે, એનાથી ઉપર કશું થવાનું નથી. આપણે ગમે એટલો પ્રયત્ન કરીએ તોય મુકેશ અંબાણી બનવાના નથી, કેમ કે લલાટમાં લખાણું જ નથી. લખાયું હોત તો થઈ જાત. એટલે આપણે ગમે એટલા સ્વપ્ન જોઈએ, મારે આમ થવું, ફલાણું થવું, ઢેકણું થવું, એમ કાંઈ થતું નથી. શુભાશુભ ભોગ તે લલાટ લખ્યા લલાટમાં, લલાટમાં લખ્યા છે એ પ્રમાણે થવાનું છે. ભાગ્યમાં લખ્યા ભગવંત જો હોય તો સાધન લેશ નવ ઘટે કરવું. ભગવાન જો ભાગમાં લખાણા હોય તો એને સાધનની પણ જરૂર નથી. છે બીબડીને શું સાધનની જરૂર પડી? બીબડીએ શું કર્યું હતું? દાંતણ આપ્યું એક ભગવાનને, તો એને ક્યાં યોગ સિદ્ધ કર્યો? એના લલાટમાં લખાયેલા ભગવાન, તો એને અષ્ટાંગ યોગ કે સાધન વગર ભગવાન મળી ગયા. ભાગ્યમાં લખ્યા ભગવંત જો હોય તો સાધન લેશ નવ ઘટે કરવું. એને કઈ સાધન કરવાની પછી જરૂર નથી, લલાટમાં લખાઈને જ આવ્યા છે. ભાગ્યમાં લખ્યું આણવા છે આવી મળે તેને કાજ શું મથી મરવું. ભાગ્યમાં હશે તો સામેથી આવી જશે, ભાગ્યમાં હશે તો તમને નહીં ઈચ્છા હોય તો આવી જશે. તેને કાજ શું મથી મરવું. મુક્તાનંદ સ્વામી કે એની માટે હું મરવું ખોટું? પણ આપણને તો વિશ્વાસ ન હોય ને એના ઉપર. સજનાતણો સંસ્કાર સો શુભ હતો ગીધ ગણી કા અજા મેળ તેવા. એવા અધમ ઉદાહરણ પ્રભુને પર હરે કર્મ કરતા રહે પશુ જેવા જો. ગીધ ગણિકાને અજામિલ જો. હે એટલે આ ગીધ ગણિકા અજામેળ તેવા એવા અધમ ઉદાહરણ પ્રભુને પર હરે કર્મ કરતા રહે પશુ જેવા. ભગવાનને મૂકીને કેવા પશુ જેવા કર્મ કરતા રહે. કર્મની રેખ કર્મ જડ ને શિરે કરે, મર્મના જાણતલ ધર્મ પાળે. કર્મની રેખ કર્મ જડ ને શિરે કરી. કર્મ જડ એટલે નાસ્તિક, જે કર્મને જ સત્ય માને છે, કેવળ કર્મને જ પૂજે છે. કર્મની રેખ કર્મ જડ ને શિરે. કર્મની રેખ કોના માથે હોય? આવા નાસ્તિકોને માથે હોય. મર્મના જાણતલ ધર્મ પાળે. જે મર્મના જાણતલ છે શું કરે? ધર્મનું પાલન કરે. મુક્તાનંદ ગુરુ ચરણ ને સેવતા બ્રહ્મ અગ્નિ સર્વ કર્મ બાળે. મુક્તાનંદ સ્વામી કે જયારે એવા
સમર્થ ગુરુના ચરણે જઈ અને એનું જે સેવન કરે છે, બ્રહ્મ અગ્નિ સર્વ કર્મ બાળે. એ શું કરે ગુરુ? બ્રહ્મ વેતા ગુરુ શું કરે? આ જીવને શિવ બનાવી દે, જીવમાંથી બ્રહ્મરૂપ આપી દે એને. અને એકવાર એ બ્રહ્મરૂપ થઈ ગયો પછી એ બ્રહ્મ અગ્નિ છે એ બધાય કર્મને બાળી નાખે. બ્રહ્મરૂપ થઈ જાય પછી એને કર્મના કઈ ઓલા છે નહીં બંધન, પણ બ્રહ્મરૂપ એમ કઈ થઈ જવાય છે? એની માટે સાધન કરવા પડે. એવા સમર્થ સદગુરુને સેવવા પડે અને એ જે સિદ્ધાંત કીધા હોય એ સિદ્ધાંત પ્રમાણે ચાલવું પડે તો બ્રહ્મરૂપ થાય. બ્રહ્મ અગ્નિ સર્વ કર્મ બાળે, તો એ બ્રહ્મ અગ્નિ છે એ બધાય કર્મને બાળી નાખે. વિશેષ વાત આવતીકાલે લઈશું. સહજાનંદ સ્વામી મહારાજ શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિ ધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજને જય. સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ સ્વામી નારાયણ.